ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે બનાવવાના છીએ ઘઉંની એકદમ ક્રિસ્પી પૂરી. આ પૂરી જો તમે ટ્રાવેલિંગ કરતા હોય તો સાથે લઈ શકો છો, અથવા તો કોઈ ઘરે ગેસ્ટ આવવાના હોય કે કોઈ તહેવાર હોય તો અગાઉ પહેલેથી જ બનાવી અને રાખી શકો છો, જેથી એ ટાઈમ તમારો બચી જાય. એ લોંગ ટાઈમ સુધી સારી રહે છે અને ઘઉંની હોવાથી કોઈ આડઅસર પણ નથી કરતી, કારણ કે ઘણી વખત ઘણા લોકો મેંદાને અવોઇડ કરતા હોય છે અથવા તો મેંદો ઓછો જમવાનું પસંદ કરતા હોય છે. તો એવા ટાઈમે તમે આ રીતે ઘઉંની એકદમ ક્રિસ્પી પૂરી તૈયાર કરી શકો છો, જે જમવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને સાથે જ હેલ્ધી પણ છે. અને ચા સાથે નાસ્તા તરીકે તેને સર્વ પણ કરી શકો છો. તો જો તમને મારી આજની આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીઓનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આપણે વધુ સમય ન લેતા રેસીપીને શરૂ કરીએ. તો ઘઉંની ક્રિસ્પી પૂરી બનાવવા માટે મેં આ કપથી માપ લીધેલું છે. તમે કોઈ પણ વાટકીની મદદથી પણ માપ લઈ શકો છો. અહીંયા મેં ટોટલ 3 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. જો તમારે એટલા પ્રમાણમાં ન બનાવવું હોય તો તમે અડધું માપ પણ લઈ શકો છો, અથવા તો અડધો ઘઉંનો લોટ અને અડધો મેંદાનો લોટ એ પણ લઈ શકો છો, એ રીતે પણ. તો અહીંયા મેં ટોટલ 3 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને એને ચાળી અને રાખી દીધો છે. અને તેમાં 2 ચમચી જેટલું મીઠું ઉમેરેલું છે. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. તો મીઠું ઉમેરાઈ જાય એટલે આપણે તેમાં લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. એ પણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. અહીંયા મેં ટોટલ 1.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરેલું છે. અને લાલ મરચું ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે તેમાં હિંગ ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી છે. અને ત્યારબાદ અહીંયા 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલું આપણે આખું જીરું એડ કરી દઈશું. તમે આ જીરાને શેકીને પણ એડ કરી શકો છો. તેનાથી તેની જે ફ્લેવર છે એકદમ વધી જશે અને ટેસ્ટ સારો આવશે. ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. અને હળદર એડ થઈ જાય એટલે આપણે તેમાં 1 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દેવાનું છે. જો તમને અજમો ન ભાવતો હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી આપણે કસ્તુરી મેથી એડ કરી દેવાની છે. મેથી એડ થઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. અને ત્યારબાદ તેમાં 1/2 ટીસ્પૂન જેટલા આખા મરીનો પાવડર એડ કરી દઈશું. તો ટોટલ આટલા મસાલાની આપણે જરૂર પડશે. આ બધા જ મસાલા એડ થઈ જાય એટલે આપણે તેને એક વખત લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું. લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં મોણ એડ કરી દેવાનું છે. તો અહીંયા મેં એપ્રોક્સ 4 થી 5 મોટા ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તમે ઘઉંના લોટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. અહીંયા હું તમને બતાવી દઈશ કે તમારે કેટલું મોણ એડ કરવાનું. ફરસી પૂરી બનાવતા હોય મેંદાની કે ઘઉંની આ રીતની ક્રિસ્પી પૂરી બનાવતા હોય, મોણ હંમેશા સારા પ્રમાણમાં એડ કરવાનું. અહીંયા હું તમને બતાવું એમ મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. જો મુઠ્ઠી પડતું મોણ આપશો તો એ પૂરી તમારી ક્રિસ્પી તો થશે, પરંતુ જમવામાં બહુ જ ટેસ્ટી બનશે. તો અહીંયા આપણું મોણ પણ સારી રીતે લોટમાં મિક્સ થઈ ગયું છે. અને આ રીતે તમે જુઓ, લોટને આપણે મુઠ્ઠી વાળીએ તો એ મુઠ્ઠી આમ લોટ ભેગો થઈ જાય છે. મીન્સ કે જે મોણ આપેલું છે એ આપણું મુઠ્ઠી પડતું મોણ છે. તો આ રીતે મોણ સારા પ્રમાણમાં એડ થઈ જાય અને ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરી અને સારો એવો કઠણ લોટ બાંધવાનો છે. એકદમ ઢીલો લોટ નથી બાંધવાનો. પૂરીનો બાંધીએ એનાથી થોડો કઠણ બાંધવાનો છે, આ રીતનો. તેનાથી જે આપણી પૂરી છે એકદમ ક્રિસ્પી બનશે. તો ખાસ ધ્યાન રાખજો લોટ તમારો ઢીલો ન થઈ જાય. તો હવે એને 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. અને અહીંયા 15 મિનિટ બાદ આપણે તેને થોડો મસળી લઈશું. અહીંયા મેં 15 મિનિટનો તેને રેસ્ટ આપી દીધો છે. તો હવે 2 મિનિટમાં મસળી અને આપણે વણવાનું શરૂ કરીશું. તો અહીંયા એક મેં મોટું લુવું લઈ લીધેલું છે અને એને હું રોટલીની જેમ આખું મોટી સાઇઝમાં, પાટલીની સાઇઝમાં વણી લઈશ આ રીતે. અને એક ગ્લાસની મદદથી આપણે એમાં પૂરીઓને પાડી દઈશું. જો તમારે એક લુવું લઈ અને પૂરી બનાવવી હોય તો તમે એમ પણ કરી શકો છો, પરંતુ આ રીત વધારે ઇઝી છે, કારણ કે આમ કરવાથી પૂરીની જે ફરતી કિનારી હોય એ પણ એકદમ રાઉન્ડ શેપમાં આવશે અને વચ્ચેથી એ ફૂલાય નહીં. એના માટે આપણે તેમાં છરીની મદદથી આ રીતે ચીરા કરી દેવાના છે.
તો આ રીતે આગળ અને પાછળ બંને સાઈડ આપણે ચીરા કરવાના છે. જો પાછળની સાઈડ પણ એ ફૂલે નહીં એના માટે આપણે બધી જ પૂરીઓમાં પાછળની સાઈડ પણ આપણે આ રીતે છરીની મદદથી ચીરા લગાવી દઈશું. તો પૂરીને થોડી જાડી રાખવાની છે, એકદમ પતલી નથી કરી લેવાની. આમ કરવાથી એ જે ક્રિસ્પી બનશે તો જમવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે. એકદમ પતલી પૂરી કરશો તો એ બહુ જ કડક લાગશે. તો આ રીતે થોડી થિકનેસવાળી જ પૂરી રાખવાની અને ત્યારબાદ હવે આપણે તેને તળી લઈશું. તળવામાં પણ તેલની જે ફ્લેમ હોય એકદમ મીડિયમ ટુ સ્લો રાખવાની, હાઈ ફ્લેમ પર નથી તળવાની. આમ કરવાથી એ બળી જશે, માટે હંમેશા મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ આપણે પૂરીને તળી લેવાની છે. તો આ રીતે આપણે ચમચાની મદદથી પૂરી થોડી એક બાજુ તળાઈ જાય એટલે આપણે ટર્ન કરી લેવાની અને થોડી જ વારમાં તમે જોશો તો એકદમ સરસ એવી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલરની આપણી જે ઘઉંની પૂરી છે એ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. અને સ્લો ફ્લેમ પર આ રીતે તળવાથી એનો જે કલર છે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આવશે અને એનો ટેસ્ટ જે છે એ પણ બહુ જ સારો આવશે. તો ઉતાવળ નહીં કરવાની, ફાસ્ટ ગેસ પર એને નહીં તળી લેવાનું, મીડિયમ ટુ સ્લો ગેસ પર એને તળવાની, જેથી એનો કલર પણ સારો આવે અને એનો ટેસ્ટ પણ સારો બને. તો આ રીતે ખૂબ જ ટેસ્ટી એવી આપણી ઘઉંની ક્રિસ્પી પૂરી તૈયાર થઈ ગઈ છે, જેને તમે લોંગ ટાઈમ સુધી સાચવી શકો છો. અને તહેવારો ઉપર સવારમાં નાસ્તા બનાવવાનો ટાઈમ ન હોય અથવા તો કોઈ ગેસ્ટ આવવાના હોય તો ત્યારે તમે આ પૂરીને બનાવી અને સ્ટોર કરી શકો છો. તો બહુ જ હેલ્ધી પણ છે, કારણ કે એમાં આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે અને જો તમારે થોડો ટેસ્ટ વધારવો હોય તો તમે સાથે મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો. અડધો મેંદો અને અડધો ઘઉં એ રીતે પણ લઈ શકો છો. અને તમે જ્યારે 10-15 દિવસનું ટ્રાવેલિંગ કરવાના હોય તો સાથે આ પૂરી બનાવી અને લઈ જઈ શકો છો. એ સહેજ પણ બગડશે નહીં. તો ટેસ્ટી અને ક્રિસ્પી એવી આ ઘઉંની પૂરી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને સાથે જ જો મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીઓનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.